તો શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં પ્રણામ કરીએ, એમના આશીર્વાદ લઈએ અને ગુરુના આશીર્વાદ લઈ અને શરૂઆત કરીએ આપણા ક્લાસમાં. મંગલતાને વધાવીએ. તો શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ પરિવાર તરફથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देव्यै गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण बधाने. ओम नमो भगवते वासुदेवाय. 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 नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्. नारायणं नमस्कृत्य नरोत्तमम्. देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्. देवीं सरस्वतीं व्यासं जयमुदीरयेत्. शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः. श्रोतां स्वकथाः कृष्णः श्रवणकीर्तनः. हृद्यन्तः स्थोय भद्राणि विधुनोति सुहृत्सताम्. हृदयन्तस्तोयभद्राणि विधुनोति सुहृत्सताम्. नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया. नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया. भगवत्या उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी. भगवत्या उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी. તમ શ્લોક એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ એ જ આપણા જીવનનું પરમ લક્ષ્ય છે. અને
નિત્યમ ભાગવત સેવાયા કરવાથી આપણા જીવનમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર થાય છે અને આપણે નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તરફ આગળ વધી શકીએ છીએ. હરે કૃષ્ણ પ્રભુ. આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ કહેશો? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. નૈના નડિયાદરા માતાજી, પૂર્ણિમા ગૌરંગી માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, આનંદપ્રદા ગોપાલિની માતાજી, જીતેન્દ્ર ગોપેશ પ્રભુજી, વ્રજરાની વિનીતા માતાજી, વિમલા વ્રજરાની માતાજી, રણમય કેશી માતાજી, મિત્રવૃંદા સુમુખી માતાજી, જગન માતા, જયશ્રી માતાજી, ભાવસિંધુ શ્રી ચેતન્ય પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, જયશ્રીબા પરમાર માતાજી, મોના અંધારિયા માતાજી, જગન અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, ઉષાબેન માતાજી, દર્શના ભટ્ટ માતાજી, કુમુદ સપ્તર્ષિ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, હિરલ પાઠક માતાજી, મોહનસિંહ પ્રભુજી, કોમલ ગોર માતાજી, વિલુભા વાઘેલા પ્રભુજી, ગોર ગુરુનાથ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, નૈના ઠક્કર માતાજી, કૃષ્ણ કૃપાલય પ્રભુજી, હેમલતા સોરઠિયા માતાજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, ચંદ્રિકા પરમાર માતાજી, સુરેશભાઈ પ્રભુજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, હરાપ્રિયા વિમલા માતાજી, જિગીસા પટેલ માતાજી, જિજ્ઞાસા પિત્રોડા માતાજી, નીતુ જરીવાલા માતાજી, મીરા ભટ્ટ માતાજી, હેમા માતાજી, માનસી માતાજી, દયાન્વિતા હરિણી માતાજી, ગોમી આહિર માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, વિપિન વિલાસ કૃષ્ણા પ્રભુજી, ગીતા પ્રિયા વ્રજરાણી માતાજી, કીર્તિ ભાવસાર માતાજી, દીપક પટેલ પ્રભુજી, કમલ પ્રભુજી, મિનલ ઠક્કર માતાજી, નીલપા ચૌધરી માતાજી, પારસ દેવમુરારી માતાજી અને અંકિતા પટેલ માતાજી. ટોટલ 53 હતા માતાજી. હરે કૃષ્ણ. અને કોઈનું હરે નામ રહી ગયું હોય કૃષ્ણ. તો માફ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ તમારી સેવા બદલ. આ સેવા બહુ અઘરી છે બધાનું, અને એવરી ડે કરવાનું અને પોતાની સાધના પણ કરવાની. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુ તમારી સેવા બદલ. અને જપ યજ્ઞમાં જોડાયેલા તમામ ભક્તોને પણ હાર્દિક અભિનંદન છે અને અભિવાદન છે એમનું. હરે કૃષ્ણ માતાજી. એટલે કેવું છે, બધાના જી દર્શન કરીએ છે ને એટલે માતાજી આપણને જાગી શકાય, બરોબર ને? એટલે આપણે બી માળા યસ, કરીએ છીએ. બરાબર છે. બધા કે ભક્તોને જોઈને. હા, એટલે બધાને કેવું પ્રેરણા, અને બધાને આપણે વિનંતી કરીએ છીએ કે બધા આવો, બરોબર? ખૂબ હા, સરસ છે સવારનું સિંચન, બરોબર? એમ આપણને ટાઈમ ના મળે પણ સવારમાં બધું એડજસ્ટ થઈ જાય. જો 2 કલાક માળા કરો તો 16 માળા પણ પૂરી થઈ જાય માતાજી, બરોબર યસ, ને? બરાબર તો છે. બધાને રિક્વેસ્ટ છે, બધા આવો, મંગળ આરતીમાં આવો. અને એમે કેવું છે માતાજી, મંગળ આરતીની અંદર થોડુંક એ ઇન્ટરવલમાં નથી લેવાતી એટેન્ડન્સ અમુકની, તો એને લીધે મારે માફી માંગવી પડે છે, કેમ કે જી એ જી. સમયે હું થોડો બીજી હોઉં છું, બરોબર ને? એટલે મીન્સ સેવામાં જ બીજી હોઉં છું, એટલા માટે. તો બરાબર. બધાને જોડાવા માટે વિનંતી છે. હરે કૃષ્ણ. યસ સર્વ યસ. ભક્તોને ખૂબ ખૂબ આભાર. સરસ. ભક્તોનો સ્વભાવ હંમેશા જેને કહેવાય ને કે કરુણા વાળો, દયા વાળો હોય છે. એટલે કોઈને કઈ એવું માઠું લાગે એવું તો છે જ નહીં, બરાબર ને? આપણે તો બધા જ ભક્તિમાં આગળ વધવાનું છે, બધા સાથે રહીને. યસ, ચાલો શરૂઆત કરીએ. તો આજનો શ્લોક છે, 2 શ્લોક આજે આપણે સાથે લેવાના છીએ. સ્કંદ 2, અધ્યાય 7, શ્લોક ક્રમાંક 28 અને 29. તો આપણે આજે એવી રીતે કરશું કે એક શ્લોક જે 28 છે એમાં 3 પ્રભુજી અને 3 માતાજી, 29 શ્લોકમાં પણ 3 પ્રભુજી અને 3 માતાજી બોલાવશે, અને પછી આપણે શ્લોકની સમજાવટ લઈશું. તો 28મા શ્લોકની શરૂઆત કરીએ. યદ વૈ વ્રજે વ્રજપશુન વિશતોયપી પાલાસ્ત્વજીવયદનુગ્રહદસ્તિ વૃષ્ટયા તચ્છુद्धયેતિ વિષવીર્યવિલોલજીવામ ઉચ્ચાટયિષ્યદુરગમ વિહરન રુદિન્યામ. તો આ રીતે ગવાશે. ત્રીજા ચરણમાં તચ્છુદ અને દ ને ધ જોડાયેલા, તચ્છુદ એ જે છે એ શબ્દમાં દ ને ધ જોડાયેલા છે, એટલે આપણે તચ્છુદ, દ ને અડધો બોલીશું તચ્છુની સાથે, અને ધ એ આપણે આખો વર્ડ જે છે એ આપણે બોલવામાં લઈશું. તચ્છુદયેતિ વિષવીર્ય વિલોલજીવામ
જીવવાની બાજુમાં પણ ડેશ આપેલો છે, એટલે એનો અર્થ સંસ્કૃતમાં એવો થાય કે જે આગળનો શબ્દ છે એને જોડણી છૂટી પાડી અને એનો અડધો અક્ષર જે છે એ અહીંયા લઈ લેવાનો છે. જીવવામ, હ ને વ જોડાયેલા છે એટલે જીવવામ માં મ ને અડધો અહીંયા ઉપર બોલીશું અને ઉચ્ચાટ ઈશ્ય દુરગમ વિહરન રુદિન્યામ એ રીતે શ્લોકમાં બોલાશે. તો શરૂઆત કરીએ. યદ વૈ વ્રજે વ્રજ પશુન વિશતોયપી તાન પાલાસ્ત્વજીવ યદનુગ્રહ દ્રષ્ટિ વૃષ્ટયા यद् वै व्रजे व्रजपशुं विषयोऽपीतान् पालयन्तीव यदनुग्रहद्रष्टुत्या तच्छोद्धयेति विषवीर्यविलोलजीवाम् उच्चाटयिष्य दुरगं विहरन् रुदिन्याम् तच्छ्रुतयेति विषवीर्यविलोलजीवाम् उच्चाटयिष्य दुरगं विहरन् रुदिन्याम् यद वै व्रजे व्रजपशून् विशतोऽयपीतान् पालांस्त्वजीव यदनुग्रहद्रष्टिवृष्टया यद् वै व्रजे व्रजपशुं विशतोऽयपीतान् पालयन्तजीव यदनुग्रहद्रष्टुत्या तच्छोद्धयेति विषवीर्यविलोलजीवाम् उच्चाटयिष्य दुरगं विहरन् रुदिन्याम् तच्छ्रुतयेति विषवीर्यविलोलजीवाम् उच्चाटयिष्य दुरगं विहरन् रुदिन्याम्. તો ત્રણ પ્રભુજીસ અને ત્રણ માતાજીસ લેશે શ્લોક. પ્રભુજીસ. यद् वै व्रजे व्रजपशुन् विशतोऽयपीतान् पालांस्त्वजीव यदनुग्रहदृष्टिवृष्ट्या यद् वै व्रजे व्रजपशुं विशतोऽयपीतान् पालांस्त्वजीव यदनुग्रहदृष्टिवृष्ट्या दयेति विषवीर्यविलोलजीवाम् उच्चाटयिष्य दुर्गं विहरन् रदीन्याम् यद् वै व्रजे व्रजपशून् विशतोऽयपीतान् पालांस्त्वजीव यदनुग्रहदृष्टिवृष्ट्या यद् वै व्रजे व्रजपशुं विशतोऽयपीतान् पालांस्त्वजीव यदनुग्रहद्रष्टुत्या तच्छोदयेति विषयवीर्यविलोलजीवाम् उच्चाटयेस्य दुरगं विहरन् हृदन्याम् यद् वै व्रजे व्रजपशून् विशतोऽयपीतान् पालांस्त्वजीव यदनुग्रहदृष्टिवृष्ट्या यद् वै व्रजे व्रजपशुं विशतोऽयपीतान्
कालांस्तवैव यदनुग्रहदृष्टिवृष्ट्या चक्षुदयेति विषवीर्यविलोलजीवाम् उच्चाटयिष्य दुर्गं विहरन् हृदिन्याम् तच्छोदयेति वीर्यविलोलजीवाम् उच्चाटयिष्य दुरगं विहरन् हृदिन्याम् यदवे माताजी व्रजे व्रजपशून् विसतोऽयपि तान् कालांस्तव जीव यदनुग्रहदष्टिवृष्ट्या यद वै व्रजे संविसतोऽयपि कालांस्तजीव यदनुग्रहदृष्ट्या तच्छुदयेति विषवीर्यविलोलजीवाम् उच्चाटयिष्य दुरङ्गविहरन्नरदिन्याम् तच्छुदयेति विषवीर्यविलोलजीवा उच्चाटयिष्य दुरगं विहरन् हृदिन्याम् यद्वे व्रजे व्रजपशुोऽयपि तान् पालास्तनुग्रहदृष्टिवृष्ट्या यद्वै व्रजे व्रजपशूनविसतोऽयपि तान् बालास्त्वजीव यदनुग्रहदृष्ट्या येति विषयी वीरविलोलजीवमुच्चाटयिष्य दुरङ्गविहरन् तच्छुदयेति उच्चाटयिष्य विषवीर्यविलोलजीवा उच्चाटयिष्य दुरगं विहरन् हृदिन्याम् यद्वै व्रजे व्रजपशून् विसुतोऽयपि तान् कालांस्तजीववदनुग्रहदृष्टिवृष्ट्या यदवे व्रजे व्रजपशूनविसुतोऽयपि तान् कालांस्तयदनुग्रहदृष्टिवृष्ट्या तच्छुदयेति विषवीर्यविलोलजीवाम् उच्चाटयिष्य दुर्गं विहरन् हृदिन्याम् तच्छुदयेति विषवीर्यविलोलजीवा उच्चाटयिष्य दुर्गं विहरन् हृदिन्याम् धन्यवाद हाँ बोली दो माताजी यदवै व्रजे व्रजपशून् विशतोऽयपि तान् पालास्त्वजीव यदनुग्रहदष्टिवृष्ट्या यद्वै व्रजे व्रजपशूनविसुतोऽयपि तान् कालांस्तयदनुग्रहदृष्टिवृष्ट्या तच्छुदयेति विश्ववीर्यविलोलजीवा मुच्चाटयिष्य दुरगं विरहान् हृदयान्याम् वीर्यविलोलजीवामुच्चाटयिष्य दुर्गं विहरन् ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો શબ્દાર્થ લઈ લઈએ અનુવાદ લઈ લઈએ અને પછી આપણે બીજા શ્લોકની શરૂઆત કરીશું
યત તે જે યત તે જે વય નક્કી શું દેખાતું શું નથી. પ્રભુ સ્ક્રીન નથી નથી દેખાતી? માતાજી સ્ક્રીન શેર કરો માતાજી દેખાય છે હવે સ્ક્રીન મારી? ના હજુ નથી. નથી થતું. હવે દેખાય છે? આઈ જતી રહી માતાજી આઈ. હા દેખાય છે. આવી ગઈ છે ને? હા માતાજી યત તે જે યત તે જે વય નક્કી વય નક્કી વ્રજે વૃંદાવનમાં વ્રજે વૃંદાવનમાં વ્રજ પશુન ત્યાંના પ્રાણીઓ વ્રજ ના પ્રાણીઓ વિષતોય ઝેરી પાણી વિષતો ઝેરી પાણી પિતાન જેમણે પીધું હતું પિતા પાલાન ગોપ લોકો પાલન તું પણ તું અજીવયત જીવતા કર્યા અનુગ્રહ દ્રષ્ટિ કૃપા દ્રષ્ટિ અનુગ્રહ વૃષ્ટયા વર્ષાવીને વૃષ્ટયા તત તે શુદ્ધયે શુદ્ધિ માટે શુદ્ધ અતિ અત્યંત વિષ વીર્ય અતિ તીવ્ર વિષ વિલોલ લપકારા મારતી જીવમ જેને આવી જીભ છે તે જીવમ જેને આવી ઉચ્ચાત ઈષ્યત કઠોર શિક્ષા કરી ઉરગમ સર્પને વિહરન રમતમાં જ વિહરણ રુદિન્યામ નદીમાં અનુવાદ શીલા પ્રભુપાદ દ્વારા શીલા પ્રભુપાદની જય. ત્યાર પછી જ્યારે ગોપ બાળકો અને તેમના પશુઓએ યમુના નદીના વિષ દૂષિત જળ પીધા હતા ત્યારે ભગવાને તેમની બાલ્યાવસ્થામાં તેમની કૃપા દ્રષ્ટિ વરસાવી તેમને ફરી સજીવન કર્યા. ત્યાર પછી યમુના નદીના જળને શુદ્ધ કરવા માટે જ જાણે રમતા હોય તેમ નદીમાં કૂદી પડ્યા અને ત્યાં સંતાઈ રહેલાને જીભમાંથી વિષના મોજા કાઢી રહેલા અત્યંત ઝેરી એવા કાલિય નાગને શિક્ષા કરી. પરમેશ્વર સિવાય આવા મહાપરાક્રમો કોણ કરી શકે? તો આ શ્લોકમાં આઈ થિંક ભાવાર્થ નથી. આપણે 29મો શ્લોક લઈ લઈએ પછી
સ્ક્રીન દેખાઈ રહી છે ને? હા માતાજી. તત્કર્મ દિવ્યમિવ યન્નિશિનિશયાનં દાવાગ્નિના શુચિવને પરિદય્યમાને. બોલો. તત્કર્મ દિવ્યમિવ યન્નિશિનિશયાનં દાવાગ્નિના શુચિવને પરિદય્યમાને ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલં નેત્રે પિધાપ્ય સબલો નતિગમ્ય વીર્યઃ. ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલં નેત્રે પિધાપ્ય સબલો વીર્યઃ તત્કર્મ દિવ્યમિવ યન્નિશિનિશયાનં દાવાગ્નિના શુચિવને પરિદય્યમાને. તત્કર્મ દિવ્યમિવ યન્નિશિનિશયાનં દાવાગ્નિના શુચિવને પરિદય્યમાને ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલં નેત્રે પિધાપ્ય સબલો નધિગમ્ય વીર્યઃ. ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલં ત્રણ પ્રભુજી અને ત્રણ માતાજી લઈ લેવી. તત્કર્મ સન્નિશયાનં દાવાગ્નિનાં શુચિવને પરિદય્યમાને તત્કર્મ દિવ્યમિવ યન્નિશિનિશયાનં દાવાગ્નિના શુચિવને પરિદય્યમાને. ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલં નેત્રે પિધાપ્ય સબલો નધિગમ્ય વીર્યઃ. ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલં નેત્રે પિધાપ્ય સબલો નધિગમ્ય વીર્યઃ. તત્કર્મ દિવ્યમિવ યન્નિશિનિશયાનં દાવાગ્નિના શુચિવને પરિદય્યમાને તત્કર્મ દિવ્યમિવ યન્નિશિનિશયાનં દાવાગ્નિના શુચિવને પરિદય્યમાને. ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલં નેત્રે પિધાપ્ય સબલો નધિગમ્ય વીર્યઃ. ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલં નેત્રે પિધાપ્ય સબલો નધિગમ્ય વીર્યઃ. તત્કર્મ દિવ્યમિવ યન્નિશિનિશયાનં દાવાગ્નિના શુચિવને પરિદય્યમાને તત્કર્મ દિવ્યમિવ યન્નિશિનિશયાનં દાવાગ્નિના શુચિવને પરિદય્યમાને. ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલં નેત્રે પિધાપ્ય સબલો નધિગમ્ય વીર્યઃ.
ઉન્નેત્યતિવ્રજમતો વસિતાંતકાલમ નેત્રેપિતાપ્ય સબલો નદિગમ્ય વીર્ય તત્કર્મ દિવ્યમિવ યન્નિશિનિશયાનમ દાવાગ્નિના શુચિવને પરિદહ્યમાને તત્કર્મ દિવ્યમિવ યન્નિશિનિશયાનમ તાવાગ્નિના શુચિવને પરિદહ્યમાને ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલમ નેત્રે પિધાપ્ય સબલો નધિગમ્ય વીર્ય ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલમ નેત્રે પિધાપ્ય સબલો નધિગમ્ય વીર્ય તત્કર્મ દિવ્યમિવ યન્નિશિનિશયાનમ દાવાગ્નિના શુચિવને પરિદહ્યમાને તત્કર્મ દિવ્યમિવ યન્નિશિનિશયાનમ તાવાગ્નિના શુચિવને પરિદહ્યમાને ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલમ નેત્રે પિતાપ્ય સબલો નધિગમ્ય વીર્યઃ ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલમ નેત્રે પિધાપ્ય સબલો નધિગમ્ય વીર્યઃ તત્કર્મ દિવ્યમિવ યન્નિશિનિશયાનમ દાવાગ્નિના શુચિવને પરિદહ્યમાને તત્કર્મ દિવ્યમિવ યન્નિશિનિશયાનમ તાવાગ્નિના શુચિવને પરિદહ્યમાને ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલમ નેત્રે પિધાપ્ય સબલો નધિગમ્ય વીર્યમ ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલમ નેત્રે પિધાપ્ય સબલો નધિગમ્ય વીર્યઃ તત્કર્મ દિવ્યમિવ અન્નિશિનિશયાન દાવાગ્નિના શુચિવને પરિદહ્યમાને તત્કર્મ દિવ્યમિવ યન્નિશિનિશયાનમ દાવાગ્નિના શુચિવને પરિદહ્યમાને ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલમ નેત્રે પિધાપ્ય સબલો નધિગમ્ય વીર્યઃ ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલમ નેત્રે પિધાપ્ય સબલો નધિગમ્ય વીર્યઃ તત્કર્મ દિવ્ય યન્નિશિનિશયાનમ દાવાગ્નિના શુચિવને પરિદહ્યમાને તત્કર્મ દિવ્યમિવ યન્નિશિનિશયાનમ દાવાગ્નિના પરિદહ્યમાને ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલમ નેત્રે પિધાપ્ય સબલો નધિગમ્ય વીર્યઃ ઉન્નેષ્યતિ વ્રજમતો વસિતાંતકાલમ નેત્રે પિધાપ્ય સબલો નધિગમ્ય વીર્યઃ ધન્યવાદ બધાનો શ્લોક બોલાવવા માટે. શબ્દાર્થ લઈએ.
સ્ક્રીન દેખાઈ રહી છે ને? હા માતાજી. જી. તત તે તત તત તે તે તત તે કર્મ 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 દિવ્યમ અતિ માનુષી દિવ્ય દિવ્યમ અતિ અતિ માનુષી માનુષી ઈવ જેવું ઈવ જીવ જેવું યત જે યત યત જે જે નિશી રાત્રે નિશી રાત્રે રાત્રે નિશયાનમ નિરાતે ઊંઘતા નિશ્ચયાનમ શયાનમ નિરાતે રાતે ઊંઘતા ઊંઘતા દાવાગ્નિની જ્વાળાની દાવા અગ્નિના દાવાગ્નિના દવાગ્નિની જ્વાળાની જ્વાળાની શુચિ વને સૂકા વનમાં શુચિવન જીવને સુકાવને સુકાવનમાં વનમાં પરિદયમાને ભડભડ બળતું પરિદ્યમાને માને ભડભડ બળતું ઉન્નેષ્યતિ ઉદ્ધાર કરશે ઉન્નેશ ઉન્નેષ્યતિ ઉદ્ધાર કરશે વ્રજના સર્વવાસીઓને વ્રજમ જમ વ્રજના સર્વવાસીઓને સર્વવાસીઓને અતઃ માટે માટે અવસિત નિશ્ચિતપણે અવશિષ્ટ અવહિત નિશ્ચિતપણે અંતકાલમ જીવનના અંત સમયે અંતકાલમ અંતકાલમ જીવનના અંત સમયે સમયે નેત્રે આંખો નેત્રે નેત્રે આંખો પિધાપ્ય માત્ર મીચીને પીધા માત્ર મીચીને સબલહ બલદેવ સહિત બલહ બલદેવ સહિત સહિત અનધિગમ્ય જેનો પાર ન પામી શકાય અધિગમ્ય જેનો પાર ન પામી શકાય વીર્યઃ પરાક્રમ વીર્ય પરાક્રમ અનુવાદ શીલા પ્રભુપાદ દ્વારા શીલા પ્રભુપાદની જય. કાલિય નાગને શિક્ષા કરવાના દિવસની એ રાત્રે જ વ્રજભૂમિના નિવાસીઓ નિરાંતની નિદ્રામાં પોઢેલા હતા ત્યારે સૂકા પાંદડાને લીધે જંગલની આગ ભભૂકી ઉઠી. બધા જ વ્રજવાસીઓ નક્કી જ મરણને શરણ થશે એમ જણાતું હતું, પરંતુ બલરામની સાથે ભગવાને માત્ર પોતાની આંખો મીચીને તે બધાને બચાવી લીધા હતા. આવી છે ભગવાનની અલૌકિક લીલાઓ. ભાવાર્થ માટે બે જણાએ હેન્ડ રેઝ કર્યો છે, એમાં રાજગોર માતાજી અને બીના માતાજી. તો હમણાં રિસન્ટલી જેમને ન વાંચ્યું હોય ને એ વાંચો માતાજી. માતાજી મેં હમણાં નથી વાંચ્યું. જી માતાજી વાંચો. હરે કૃષ્ણ માતાજી. શીલા પ્રભુપાદ કી જય. ભાવાર્થ. આ શ્લોકમાં ભગવાનની લીલાને અલૌકિક કહી જ છે, છતાં એ નોંધ લેવી જોઈએ કે ભગવાનની લીલાઓ હંમેશા અલૌકિક જ હોય છે અને તે તેમને સામાન્ય જીવાતમાંથી નોખા પાડે છે. એક પ્રચંડ વડવૃક્ષ કે અર્જુન વૃક્ષને મૂળ સમેત ઉખાડી નાખવું અને ભડભડ બળતા દાવાગ્નિને માત્ર આંખો મીચીને ઓલવી નાખો એ કોઈ પણ મનુષ્ય યત્નથી અસંભવ છે. આ બધી લીલા માત્ર સાંભળવામાં જ અદ્ભુત લાગે છે એવું નથી. હકીકતમાં ભગવાનની અન્ય સર્વ લીલા, તેઓ જે કંઈ કરે તે સર્વ અલૌકિક છે, દિવ્ય છે. તે વિશે ભગવદ્ ગીતા 4.9માં સમર્થન કરવામાં આવ્યું છે. જો કોઈ મનુષ્ય ભગવાનની અલૌકિક લીલાઓને તેમના દિવ્ય સ્વરૂપને લીધે જાણે છે, તે શ્રી કૃષ્ણના રાજ્યમાં પ્રવેશવાની પાત્રતા પ્રાપ્ત કરે છે અને એ રીતે આ ભૌતિક દેહનો ત્યાગ કર્યા પછી ભગવાનના દિવ્ય કર્મોને જાણનાર તે મનુષ્ય તેના નિજ ધામમાં જ ભગવાનની પાસે પાછો જાય છે. હરે કૃષ્ણ માતાજી. શીલા પ્રભુપાદ કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી તમારી સેવા બદલ.
ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જયપતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્યપાદાય નિતાય કૃપાપદાયને ગૌર કથા ધામદયા નગર ગ્રામ તારિણે શિલા પ્રભુપાદની જય. જય પતાકા ગુરુ સ્વામી મહારાજની જય. તો આજે ખૂબ સુંદર દિવસ છે, વસંત પંચમી. આજથી વસંત ઋતુનો આરંભ થાય છે. ભગવાને 10મા અધ્યાયના 35મા શ્લોકમાં કહ્યું છે, વસંત ઋતુ એમનું પ્રતિનિધિત્વ કરે છે અને વસંત ઋતુ ભગવાનને બહુ પ્રિય છે. તો ભગવાને કીધું, સામવેદના મંત્રોમાં હું બૃહત્સામ છું, સર્વ છંદોમાં હું ગાયત્રી છું, મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું અને ઋતુઓમાં વસંત ઋતુ હું છું. ભગવાને કહ્યું છે. હરે કૃષ્ણ માતાજી. આજે અમારા વૈષ્ણવ મંદિરમાં અબીલ ગુલાલ ની શરૂઆત થાય તે હોળી સુધી રહે. હા, યસ. અબીલ ગુલાલ યસ, આજથી હોળી પણ રમવાની શરૂઆત થાય. વાહ. વ્રજમાં આજથી હોળી ભગવાનને. સુધી રોજ અબીલ ગુલાલ અને ભગવાનને હોળી રમાડવામાં આવે. ને તો આજથી જેને કહેવાય ને કે બધા ઉત્સવોની પણ શરૂઆત થાય છે. અને વસંત ઋતુ હંમેશા વિશ્વભરમાં બધાને પસંદ હોય છે, કારણ કે આ ઋતુમાં બહુ ગરમી નથી હોતી ને બહુ ઠંડી પણ નથી હોતી. અને વૃક્ષોમાં જેને કહેવાય ને કે પુષ્પોની બહાર આવે. પ્રભુપાદ સમજાવે છે આ 10મા અધ્યાયના 35મા શ્લોકમાં ભગવદ્ ગીતામાં. અને સર્વ ઋતુઓમાં એ જેને કહેવાય ને કે હર્ષ ઉલ્લાસપૂર્ણ ગણાય છે અને ભગવાનનું પ્રતિનિધિત્વ કરે છે આ ઋતુ. તો આજના દિવસે પણ લગભગ ઇસ્કોનના મંદિરોમાં પણ લગભગ બધા જ મંદિરોમાં જેને કહેવાય ને કે સોફ્ટ યલો કલરના ભગવાનને વસ્ત્ર પહેરાવવામાં આવે છે, કેમ કે એ સ્પ્રિંગ ઋતુનો કલર છે. જેવી રીતે શરદ પૂર્ણિમામાં વ્હાઈટ વસ્ત્રો પહેરાવવામાં આવે, એવી રીતે બધા જ મંદિરોમાં આજે યલો વસ્ત્ર પહેરાવવામાં આવે છે. અને ભોગમાં પણ લગભગ બધા જ જે ભોગ હોય લગભગ યલો કલરમાં કરવામાં આવે, કેસર યુક્ત. બધા જ મંદિરો, આપણે વૈષ્ણવ મંદિરોમાં પણ એ રીતે થતું હોય છે. તો બીજી રીતે પણ આજનો દિવસ જે છે બહુ ખૂબ ઓસ્પિશિયસ દિવસ છે, કેમ કે આજે ઘણા બધા એવા ઉચ્ચ કોટીના જે ભક્તો છે એમના આવિર્ભાવ દિવસ છે અને એક તિરોભાવ દિવસ પણ છે. તો શ્રીમતી વિષ્ણુપ્રિયા દેવી એપિરિયન્સ ડે છે. એ કોણ છે વિષ્ણુપ્રિયા દેવી? મહાપ્રભુના વાઇફ. મહાપ્રભુના પત્ની. હા, ચૈતન્ય મહાપ્રભુજીના ચૈતન્ય મહાપ્રભુજીના પત્ની છે ને એમનો આવિર્ભાવ દિવસ છે. એ પછી શ્રીલા રઘુનાથ દાસ ગોસ્વામી, એ પણ આપણા ષડ ગોસ્વામીઓમાંથી એક ગોસ્વામી છે. એ પછી પુંડરીક વિદ્યાનિધિ, એ જે છે શ્રીલા પુંડરીક વિદ્યાનિધિ એ માધવેન્દ્રપુરીના શિષ્ય હતા અને ગદાધર પંડિતના દીક્ષા ગુરુ હતા. તો એ પછી છે શ્રી રઘુનંદન ઠાકુર, એ પણ એક ખૂબ ઉચ્ચ કોટીના વૈષ્ણવ ભક્ત છે. ઘણીવાર આપણા ક્લાસમાં આ બધી જે ભક્તો છે એમની લીલાઓ, જે ભક્તોએ લીલા કરેલી હોય એ બધી આપણે વારંવાર ચર્ચા કરતા હોઈએ છીએ. એ પછી આજે ડિસઅપિયરન્સ ડે એટલે કે તિરોભાવ દિવસ પણ છે, જે શ્રીલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર એમનો આજે તિરોભાવ દિવસ છે. તો એ રીતે પણ આજના દિવસ જે છે એ ખૂબ મહત્વનો દિવસ છે. શ્રીલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર આપણને બધાને ખબર છે, જેમને મંગલા આરતી આપણે રોજ ગાઈએ છીએ, સંસાર દાવા નલ લીધા લોકા, એમની રચના પણ એમને કરેલી છે. અને લગભગ બધા જ ઇસ્કોનના મંદિરોમાં આપણે સવારે મંગલા આરતીમાં ગવાતી હોય છે. એ પછી બીજો આજના દિવસે ભગવાને મહારાસ કર્યો હતો. અને આજના દિવસે રાસ કર્યો હતો એટલા માટે એ રાસને વાસંતી રાસ કહેવામાં આવે છે. ગોપીઓ સાથે કર્યો હતો અને આ પવિત્ર દિવસે કર્યો હતો એટલા માટે એ વાસંતી રાસ કહેવામાં આવે છે. અને ગોવર્ધન પર્વતની નજીકમાં ચંદ્ર સરોવર આવેલું છે,
ત્યાં થયો હતો. અને શ્રીલા જયદેવ ગોસ્વામીએ એમના ગીત ગોવિંદ ગ્રંથમાં આ રાસના ગુણગાન કાવ્ય સ્વરૂપે કરેલા છે. તો બે રાસ આપણે શરદ પૂર્ણિમાને ટાઈમે થયેલો એ રાસને પણ જાણીએ છીએ, પણ આજના દિવસે પણ ભગવાને મહારાસ કર્યો હતો. એ પછી આજનો દિવસ છે એ સરસ્વતી માતાની પૂજા કરવામાં આવે છે, આપણે બધા જાણીએ છીએ. તો આજે આપણે માતા સરસ્વતીને પણ ખૂબ ખૂબ વંદન કરીએ કે આપણું જે આધ્યાત્મિક જ્ઞાનના સંવર્ધન માટે જરૂર પ્રાર્થના કરવી જોઈએ અને આપણા સ્પિરિચ્યુઅલ નોલેજને આપણે સારી રીતે સમજી શકીએ અને જીવનમાં ઉતારી શકીએ એવી કૃપા કરે આપણા બધા ઉપર, એવી આપણે પ્રાર્થના કરવી જોઈએ. એકચ્યુઅલી જે શ્રીમતી રાધારાણી જે છે એ ઓરિજિનલ મૂળ સરસ્વતી છે, દેવી. રાધારાણીમાંથી જ બધા વિસ્તાર થયેલા છે દેવી શક્તિઓના. તો મૂળથી આપણે રાધારાણીને જ પ્રેયર કરીએ છીએ. તો આજનો દિવસ ખૂબ ઓસ્પિશિયસ દિવસ છે. તો આજના શ્લોકમાં ભગવાન શ્રીલા પ્રભુપાદ સમજાવે છે કે ભગવાને અસામાન્ય કાર્યો કર્યા અને ભગવાને અદ્ભુત લીલાઓ કરી અને આ લીલાઓને અલૌકિક કહેવાય છે. અને ભગવાનની તો લીલાઓ હંમેશા અલૌકિક જ હોય છે. આપણું જે બધું હોય એ લૌકિક હોય, ભૌતિક. અને આ બધી જે લીલાઓ છે એ હંમેશા ભગવાનને જીવાતમાંથી અલગ પાડે છે. કેમ? ભગવાન અલગ અલગ બ્રહ્માંડોમાં પ્રગટ થઈ અને આવી બધી લીલાઓ કરે, કેમ કે ભગવાન જો આવા અસામાન્ય કાર્યો ન કરે તો કોઈ ભગવાનને સમજી ન શકે ને, કે ભાઈ હું ભગવાન પોતે આ ધરાતલ પર આવ્યા હતા અને આવા અને જીવાતમાં કરી જ ન શકે આવા અસામાન્ય કાર્યો. તો ભગવાને તો 3 મહિનાના હતા અને પૂતનાવધ કર્યો હતો, 7 વર્ષની વયે ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો, પૌગંડ વયમાં એમને કેટલાય અસુર રાક્ષસોનો વધ કર્યો. દામોદર લીલામાં આપણે જોઈએ છીએ કે 2 અર્જુન વૃક્ષોને મોટા મોટા તોડી પાડ્યા. એ પછી કાલિય દમન લીલામાં પણ આપણે જોયું કે કાલિય નાગના ઉપર ફણીધર ઉપર એમને નૃત્ય કર્યું. એ વખતે તો ભગવાન 6 વર્ષના હતા. જંગલમાં ભડભડતા દાવાનળને કાલિય નાગ દમન લીલા પતી ગઈ અને પછી વ્રજવાસીઓ જે હતા એ યમુના નદીના કિનારે જ ત્યાં રોકાઈ ગયા હતા, કેમ કે બહુ મોડું થઈ ગયું હતું. એટલા માટે ત્યાં જ બધા સૂઈ ગયા અને એ પછી જેને કહેવાય ને કે સૂકા પાંદડાઓને લીધે જે આગ ભભૂકી ઉઠી એને ભગવાને ખાલી આંખો મીચીને ઓલવી નાખી. તો આ બધા અસામાન્ય જે કાર્યો છે એ જીવાત્મા કરી શકતા નથી, એ ભગવાન જ કરી શકે. તો એટલા માટે તો ભાગવતમમાં હંમેશા ભગવાનને અદ્ભુત કર્મણા કયા છે, ઉરુક્રમ કયા છે ભાગવતમમાં. અને ભગવાનને એક સ્વરાટ શબ્દ પણ આપણે ભાગવતમના પહેલા જ શ્લોકમાં આવે છે. સ્વરાટનો અર્થ થાય છે સ્વતંત્ર. ભગવાન સ્વતંત્ર છે. ભગવાન કોઈ પણ કાર્ય કરવા માટે સ્વતંત્ર છે. આપણે બધા નિયંત્રણમાં છે માયાના, પ્રકૃતિના. તો આજના શ્લોકમાં ભગવાન પ્રભુપાદ ભગવદ્ ગીતાના 4થા અધ્યાયના 9મા શ્લોકનો રેફરન્સ આપે છે. કયો છે શ્લોક? કયો શ્લોક છે? 4થા અધ્યાયનો 9મો શ્લોક. આપણા ભાવાર્થ ઉપરથી પણ લગભગ બધાને કદાચ ખ્યાલ આવી જશે. જન્મ કર્મ ચ મે દિવ્યમ એવં યો વેત્તિ તત્વતઃ त्यक्त्वा देहं पुनर्जन्म नैति मामेति सोऽर्जुन. તો ભગવાન કહે છે કે મારા જે આ દિવ્ય કર્મોને અને જન્મોને જાણી લેશે એ ક્યારે બી પુનર્જન્મ લેશે નહીં, એ મારા સનાતન ધામને પામશે. તો અહીંયા પણ ભગવાને જેને કહેવાય ને કે શબ્દ પ્રમાણ આપી દીધું આપણને, કે આ શ્લોક છે એ પુરાવો છે કે ભગવાન કહે છે કે ભગવાનનું સનાતન ધામ છે અને ભગવાન વ્યક્તિ સ્વરૂપમાં ત્યાં નિત્ય લીલાઓ કરે છે અને આપણને બધાને એમના બાળકોને એમની પાસે બોલાવવા માટેનું અને જલ્દી પાછા જવા માટેનું આહવાન આપે છે આ શ્લોકમાં. તો આપણે એનો જરૂર વિચાર કરવો જોઈએ. તો આ ભગવાનની લીલાઓનું શ્રવણ કરીને આપણું શુદ્ધિકરણ થાય છે. અને લગભગ આ લીલાઓને વારંવાર આ જે કાલિય નાગ લીલા છે, કાલિય દમન લીલા, એ તો લગભગ બધાને ખબર જ હશે. નાનો બાળક હશે એને પણ આ કાલિય દમન લીલા જે છે એ ખબર હશે.
તો જેમ જેમ આપણે ભગવાનની લીલાઓને સાંભળીએ છીએ એમ આપણું શુદ્ધિકરણ થાય છે અને ભગવાન સાથે આપણી પ્રીતિ થાય છે અને આપણું ભગવાન સાથેનો સંબંધ જે છે એ ગાઢ થતો જાય છે. તો સુખદેવજીએ આ કાલિયા દમન લીલાની સૌ પ્રથમ શરૂઆત કરી ત્યારે એક શ્લોકમાં જેને કહેવાય ને કે પૂર્ણ કરવાની કોશિશ કરી કે વિલોક્યા દૂષિતામ કૃષ્ણમ કૃષ્ણ કૃષ્ણ હીના વિભુઆ તસ્યા વિશુદ્ધિમ અનવિચ્છાન સર્પમ તમ ઉદ્વાસયાત. તો સુખદેવજી અહીંયા એટલે શું કે સુખદેવજી શું કે છે પરીક્ષિત મહારાજને કે કાલી યમુનામાં કાળા કૃષ્ણ કૂદ્યા અને કાલિયા સર્પને એમને કાઢી મૂક્યો. તો આ એક જ શ્લોક બોલી અને સુખદેવજી કથાને પૂરી કરવા માંગતા હતા, પરંતુ પરીક્ષિત મહારાજને જેને કહેવાય ને કે સંતોષ નહીં થયો અને પરીક્ષિત મહારાજે પ્રશ્નો પૂછવાનું ચાલુ કર્યું અને પછી કે નહીં તમારે તો મને જેને કહેવાય ને કે વિસ્તારથી મને કહો કથા કાલિયા નાગની. અને પછી સુખદેવજી ખૂબ સુંદર વર્ણન કરે છે કાલિયા દમન લીલાનું. તો યમુનાને પણ કૃષ્ણા કયા છે આ શ્લોકમાં, અને કેમ કે એ ભગવાનના જે કલર જે છે એ પ્રમાણે યમુના નદી આપણે જોઈએ છે કે શ્યામ રંગ છે એમ. તો એ રીતે એ પછી કૃષ્ણ કોને બીજા કોને કહેવામાં આવે છે? કૃષ્ણ દ્રૌપદીજીને. બરાબર. તો આ રીતે શરૂઆત થાય છે. તો યમુના નદીને શુદ્ધ કરવા માટે ભગવાને કાલિયાને યમુના નદીમાંથી બહાર મોકલી દીધો. અને અહીંયા વૈષ્ણવ આચાર્યો કહે છે કે ભાઈ આ કાલિયા લીલા પાછળ ભગવાનના બીજા પણ અનેક કારણો હતા. તો શું કારણો હતા? તો આચાર્યો બધા સમજાવે છે કે એક તો વ્રજવાસીઓને તકલીફ ન પડે, પાણી માટે કોઈ બીજા યમુનાના કિનારે જવું પડતું હતું, અને કાલિયા રહેતો હતો એ વિસ્તારમાં જેને કહેવાય ને કે પાણી ઝેરી વાયુ ઉત્પન્ન કરતો હતો અને પાણી ઝેરી વિષ બની ગયું હતું. બીજું એ કે યમુના નદીને બહુ કષ્ટ પડી રહ્યું હતું. ભગવાન ઠાકોરજીને યમુના નદી બહુ પ્રિય છે, આપણે જાણીએ છીએ. તો ભગવાનના પત્ની છે, કાલિંદી કહેવાય છે. અને યમુના નદીનું પાણી જે છે એ ખૂબ આધ્યાત્મિક છે, પાવરફુલ છે. તો યમુના નદીને પ્યુરિફાઈ કરવાની હતી. ત્રીજું કારણ કે આચાર્યો બતાવે છે કે ગોપ બાળકોને આનંદ આપવાનો હતો અને કાલિયાનો ઉદ્ધાર પણ કરવા માંગતા હતા. તો કાલિયા નાગનો ઉદ્ધાર પાછળ પણ એક મોટું કારણ એ હતું કે કાલિયાની પત્નીઓ હતી એ ભગવાનની વિશુદ્ધ ભક્ત હતી. તો આ સ્ક્રીન જતી રહી છે ને, જસ્ટ અ મિનિટ. તો કાલિયા નાગની પત્નીઓ જે હતી એ ખૂબ જેને કહેવાય ને કે ભગવાનની ભક્ત હતી. આપણે જાણીએ છીએ કે બ્રાહ્મણ પત્નીઓ પણ ભક્ત હતી ભગવાનની, અને આ નાગ પત્નીઓ પણ ભગવાનની ભક્ત હતી. તો આ નાગ પત્નીઓના ઉદ્ધાર માટે પણ ભગવાને આ લીલા કરી છે. આપણી પાસે સમય બહુ ઓછો છે અને આ લીલામાં ખૂબ જેને કહેવાય ને કે સમજવાનું છે ઘણું બધું, પણ આપણે આઈ થિંક 5-10 મિનિટ્સ કદાચ વધારે જશે આજે, તો મને માફ કરી દેજો. તો ભગવાનના એકચ્યુઅલી આ જે નાગ પત્નીઓ હતી એ ખૂબ શુદ્ધ ભક્ત હતી ભગવાનની, અને આ કાલિયા નાગ જે હતા એ એમની સાથે રહેતા હતા, એટલા માટે કાલિયા નાગનો પણ ઉદ્ધાર થયો. તો આપણે પણ જાણીએ કે ભગવાનના ભક્ત સાથે રહેવાથી કાલિયાનો પણ ઉદ્ધાર થઈ ગયો. એવી રીતે આપણે પણ ભક્તોની સંગમાં રહીએ તો આપણો પણ ઉદ્ધાર થઈ જશે. તો ભગવાનના ભક્ત સાથે નાગ પત્નીઓ જે હતી એ ભક્તિ તો કરતા હતા બધા, પણ ભગવાનને ક્યારેય જોયા નહોતા. અને જ્યારે ભગવાને સુંદર બાળકના રૂપમાં જ્યારે જોયા ત્યારે નાગપત્નીઓ જે છે ભગવાનને ઓળખી શકતી નથી. પરંતુ આ જ્યારે લીલા થઈ એ પછી નાગપત્નીઓને ખબર પડે છે કે આ ભગવાન છે, પરંતુ એ પહેલા સુંદર બાળકને જોઈને નાગપત્નીઓ ખૂબ વખાણ કરે છે બાળકને
બાળકના, અને એ શબ્દોને નરસિંહ મહેતાએ કાવ્યમાં રૂપાંતર કર્યું છે. કયું ભજન છે? ખૂબ આપણું ગુજરાતી ભજન. જળ કમળ છાડી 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 જાણે વાળા. કમળ છાટી જાને બાળા જાગશે સ્વામી અમારો જાગશે જાગશે પાતાળો ત્યાં મારસે લાગશે મને બાળ લાગશે. જળ કમળ છાટી વાહ, ખૂબ ધન્યવાદ. ખૂબ સરસ, ખૂબ સરસ. તો કેટલા સુંદર શબ્દો નરસિંહ મહેતાએ લખ્યા છે, અને પત્નીઓએ ભગવાનની સુંદરતાના પણ વખાણ ખૂબ સુંદર રીતે આ ભજનમાં કર્યા છે. હા, અને પાછું ભગવાને એ જવાબ પણ આપ્યો છે, નટવર ના નડો. હા, તો કાલિયા નાગ જે છે એ ઈર્ષાનું પ્રતિનિધિત્વ કરે છે. તો પરીક્ષિત મહારાજ સુખદેવજીને પ્રશ્ન કરે છે કે કાલિયા નાગને ભગવાને કેવી રીતે યમુનામાંથી બહાર કાઢ્યો, અને કાલિયા નાગે એવા તો કયા પુણ્ય કર્યા હતા કે ભગવાનના શ્રી ચરણ કાલિયા નાગ ઉપર પડ્યા અને ઉદ્ધાર થઈ ગયો. આપણને પણ પ્રશ્ન થાય ને કે ભક્ત તો ભગવાનને મળવા માટે કેટલી બધી તપસ્યા કરવી પડતી હોય છે ભક્તને. અને આ કાલિયા નાગ જે હતા એ તો ઈર્ષાથી ભરેલા, અને નાગને ભગવાનને દર્શન થઈ ગયા, અને વ્રજવાસીઓને પણ પરેશાન કરતા હતા, તે છતાં પણ આટલી બધી કૃપા ભગવાને કરી. તો એવો પ્રશ્ન આપણને પણ થાય, પરીક્ષિત મહારાજને પણ થયા પ્રશ્નો. તો આચાર્યો આ લીલામાં સમજાવે છે કે ગર્ગ સંહિતામાં એક કથા આવે છે, અને કાલિયા નાગ એમના પૂર્વ જન્મમાં જેને કહેવાય ને કે વેદશિરા નામના ઋષિ હતા. તો ભૃગુ ઋષિના પરંપરામાં આ આવતા હતા અને વિદ્યા પર્વત ઉપર તપસ્યા કરતા હતા. તો એક વખત એવું થાય છે કે તપસ્યા જ્યારે કરતા હતા ત્યારે એમને જોયું કે બીજા એક સાધુ ભક્ત જે છે એ બીજા આવ્યા, અને એમનું નામ હતું અશ્વશીર. તો આ બીજા સાધુ આવ્યા તો વેદશિરા ઋષિને ગમ્યું નહીં. એમને આવેલા સાધુને કહ્યું કે ભાઈ, અહીંયા તો હું ભક્તિ કરું છું અને આ કુટિયા મારી છે, આ મારો આશ્રમ છે, તો તમે ક્યાંય બીજે જઈ અને તપસ્યા કરો, અને અહીં બીજું કોઈ આવી શકે નહીં. હવે અશ્વશિરા ઋષિએ કહ્યું કે તમે પણ ભક્ત છો, હું પણ ભક્ત છું, તો એમાં મારું ને તારું શું કરવાનું? અને સમજાવટ પછી પણ તેઓ માન્યા નહીં, અને તેઓ ક્રોધે ભરાઈ અને કહ્યું કે ભાઈ, તમે સાપની જેમ કેમ વર્તન કરો છો? તો તમે સાપની જેમ વર્તાવ કરો છો, તો હું તમને શ્રાપ આપું છું કે તમે સાપ બની જશો. તો અશ્વશિરા ઋષિએ વેદશિરા ઋષિને શ્રાપ આપ્યો કે તમે સાપ બની જશો. હવે આ બાજુ શ્રાપ મળવાથી વેદશિરા ઋષિ પણ ક્રોધે ભરાયા અને સામે શ્રાપ આપ્યો અશ્વશિરા ઋષિને કે તમે કૌવાની જેમ કાકા કરો છો, અને એટલા માટે તમે કૌવા બની જાઓ. એટલે કે કૌવા એટલે કાગડો. તો ઇમિડિયેટલી ભગવાન ત્યાં હાજર થાય છે. ભગવાન તો જો મનથી પણ એમની વેગની ગતિ જે છે પહોંચવાની, આપણે ગજેન્દ્ર મોક્ષ કથામાં પણ જોયું હતું કે ભગવાન તરત જ ત્યાં હાજર થઈ ગયા હતા ભક્તને બચાવવા. હવે આ બે ઋષિઓ હતા, એ પણ ભગવાનના મહાન ભક્તો હતા. તો એમને બચાવવા માટે પણ ભગવાન ત્યાં હાજર થાય છે, અને ભગવાને કહ્યું કે અરે આ શું બધું કરી રહ્યા છો તમે? તો ભગવાનની સમજાવટ પછી પણ પછી બે ઋષિઓને બહુ દુઃખ થયું, અને હવે શ્રાપ તો મળી ગયા હતા. એ પછી ભગવાનને એમને ખૂબ સુંદર રીતે પ્રાર્થના કરી, અને ઋષિઓએ એટલે ભગવાનને કહ્યું કે હું શ્રાપને આશીર્વાદમાં ફેરવી શકું છું, પણ શ્રાપ તમારો મિથ્યા નહીં જાય, તો આનાથી વધારે હું કંઈ કરી શકીશ નહીં. તો ભગવાને આ વરદાન આપ્યું, અને ભગવાને કહ્યું કે અશ્વશિરા ઋષિને કે તમે કૌવા તો બનશો, પણ તમે કાગભૂષણડી નામથી પ્રચલિત થશો. તો આપણે જાણીએ છીએ કે કાગભૂષણડી એ પૂરી રામાયણ ગરુડ મહારાજને સંભળાવી હતી. રામાયણમાં કાગભૂષણડીની કથા બધાને ખબર છે. અને તો અને ભગવાન વરદાન આપે છે કે તમે આ ભગવદ જ્ઞાન જે છે તમારા એ શરીરમાં પણ રહેશે, તમારી પાસે, તમે એનાથી વિમુખ નહીં થાવ. તો
આ રીતે ભગવાને અશ્વશિરા ઋષિને વરદાન આપ્યું અને વેદશિરા ઋષિને પણ કહ્યું કે તમે કાલિયા નામે સર્પ બનશો અને હું તમને વરદાન આપું છું કે હું દ્વાપર યુગમાં આવીશ અને તમારા શિર ઉપર ચરણ મૂકીને તમારો ઉદ્ધાર કરીશ. હવે બેઉ જણાને આશીર્વાદ આપી અને ભગવાન ત્યાંથી અંતર ધ્યાન થાય છે. એ પછી જેને કહેવાય ને કે કશ્યપ મુનિને 12 પત્નીઓ હતી, એમાંથી સુંદર પત્ની હતી કદ્રુ. કદ્રુના જે સંતાનો હતા એ બધા જ સાપ હતા અને કશ્યપ મુનિની બીજા પત્ની હતા વનિતા. વનિતાના 2 પુત્રો હતા અરુણ અને ગરુડ. અરુણ ભક્ત અરુણ જે છે આપણને ખબર છે સૂર્ય ભગવાનના જે રથ ચલાવે છે એ અરુણ. સૂર્ય ભગવાનના રથના સારથી છે અરુણ. એટલે હંમેશા જ્યારે આપણે સૂર્યોદય થાય છે ત્યારે હંમેશા એનો જે પહેલાનો સમય છે એને અરુણોદય કહેવામાં આવે છે, કેમ કે એમનો રથ જે છે એ અરુણોદય એ રીતે કહેવામાં આવે છે અને એ પછી સૂર્યોદય થાય છે. ભગવાન સૂર્ય દર્શન આપે છે રોજ. એ પછી ગરુડ તો આપણે જાણીએ છીએ ભગવાનનું વાહન છે, તો ગરુડજી એટલે ગરુડજી પણ ભગવાનના ભક્ત હતા. તો હવે જે આ કદ્રુના સંતાનો હતા સર્પ, એમાંથી સૌથી પહેલા પુત્ર અનંત શેષ બલરામજી. અને કદ્રુ જે હતા કશ્યપ મુનિના વાઇફ પત્ની, એમના જે સંતાનો હતા એ બધા જ સર્પ હતા. હવે એ સર્પમાં આ કાલિય સર્પ જે થઈને આવ્યા સંતાનોમાં, કેમ કે એ શાપ મળેલો હતો, એ ત્યાં અહીંયા જન્મ લે છે. તો હવે ભગવાન અનંત શેષ બલરામજીને ભગવાને સેવા આપી પૃથ્વીનો ભાર ઉચકવા માટેની, કે ભાઈ ઉઠાવવાની સેવા. હવે આ સેવા કરવા માટે અનંત શેષ ભગવાને શક્તિ તો જોઈએ પૃથ્વીના ભારને ઉઠાવવાની. તો ભગવાન કહે છે કે આ ભારને તમારા સિવાય કોઈ ઉઠાવી નહીં શકે. તો હવે આપણે અત્યારે પણ જોઈએ છીએ, આપણે ગોલોક ચાટમાં પણ ભણી ગયા છીએ કે આખી જે બ્રહ્માંડની રચના હોય છે એમાં મેરુ પર્વત અને એની આસપાસનું આઈ થિંક આનંદપ્રદા માતાજીએ એકવાર સમજાવેલું હતું ક્લાસમાં. તો હવે અનંત શેષ ભગવાનને કહે છે કે તમે સેવા તો આપો છો પણ આ ભાર ઉઠાવવાની શક્તિ પણ આપો અને આ સેવા જે છે ક્યાં સુધી કરતા રહેવાની છે. તો ભગવાન કહે છે કે તમે મારા ગુણગાન કરતા રહેજો અને મારા નામ જપ કરતા રહેજો તો તમને શક્તિ મળતી રહેશે. અને એ પછી ભગવાન કહે છે કે મારા જેટલા પણ નામો છે એના તમે ઉચ્ચાર કરતા રહેજો, એમાંથી તમને શક્તિ મળશે અને તમે આ ભાર ઉઠાવવાની સેવા જે છે એ કરી શકશો. હવે આપણે જોઈએ છે કે હરિકથા અનંત, હરિનામ અનંત. તો ભગવાનના નામો અને કથાઓ તો અનંત છે. અલગ અલગ બ્રહ્માંડોમાં અનંત કથાઓ અને અલગ નામ ભગવાનના લીલાઓ થઈ અને અનંત નામો ભગવાનના રચાયા છે. તો ત્યારથી ભગવાન જે અનંત શેષ છે એ ભગવાનના ગુણગાન ગાઈ રહ્યા છે, પરંતુ હજી સુધી પૂરા થયા નથી. તો હજી સુધી પણ અનંત શેષ જે ભગવાનના ગુણગાન ગાઈ રહ્યા છે. હવે પૃથ્વીના ભારને ઉઠાવવા માટે એમને 800,000 માઇલ નીચે જવું પડે, કેમ કે અને એટલે કે નીચે જવા માટે પૃથ્વીના ભારને ઉઠાવવા માટે નીચે જવું પડે. તો ત્યાં અતલ, મહાતલ, સુતલ, પાતાલ બધા લોક જે છે. તો હવે અનંત શેષ નીચે ગયા એટલે એમના બધા જે સર્પ ભાઈઓ હતા એ બધા પણ નીચે ઉતર્યા અને કોઈ અતલમાં ગયું, કોઈ વિતલમાં ગયું, કોઈ પાતાલમાં ગયું. હવે એવી રીતે આ કાલિયા નાગ જે છે એ મહાતલમાં જતા રહે છે. હવે આ મહાતલમાં જ્યારે જાય છે ત્યારે આ મહાતલમાં રહેતા હોય છે કાલિયા નાગ એમના પરિવાર સાથે. ત્યારે ત્યાં ગરુડજી આવે છે અને ગરુડજી ત્યાં મહાતલમાંનું જે પાણી હોય ત્યાં માછલીઓ અને જે જળચર પ્રાણીઓ હોય તો રોજ આવી અને ત્યાંથી એમનો ખોરાક પસંદ કરી અને એ ખોરાકને લેતા હોય છે. તો હવે મહાતલમાં એક રમણીકા દ્વીપ આવેલો છે અને આ કાલિયા સર્પ જે છે ત્યાં રહેતા હતા. અને ગરુડજી ત્યાં આવી અને આ બધા રોજ સર્પોને ખાવા લાગ્યા. હવે ત્યાંના સર્પો અને આ જે જળચર જે હોય, ગરુડજીનો ખોરાક આપણને બધાને ખબર છે માછલી અને સર્પ. તો સર્પોને ખાવા લાગ્યા. હવે આ સર્પો જે હતા એ બધા ભય પામ્યા કે ભાઈ આ તો રોજ આવી રીતે સર્પને ખાઈ જશે તો આપણું શું થશે, આપણે તો બધા મૃત્યુને પામશું.
ત્યારે સર્પોએ ગરુડજીને બોલાવીને એક જેને કહેવાય ને કે કરાર સાઇન કર્યો, એમઓયુ સાઇન કર્યું કે ભાઈ રોજ અમે તમને એક સર્પ આપીશું અને તમે રોજ એક સર્પથી ચલાવી લેજો. તો એ પ્રમાણે રોજ એક સર્પને આવી અને ગરુડ ખાવા લાગ્યા. અને એકવાર એક એવું થાય છે કે કાલિય નાગનો વારો આવ્યો ગરુડજીને ભોજન માટે. એમનો વારો આવ્યો ત્યારે કાલિય નાગ જે છે એમને એમ થયું કે ભાઈ આ શું રોજનું રોજ, અને મારી પાસે તો 1000 ફેણ છે, એટલા માટે હું ગરુડજીનો વધ કરીશ. અને એ રીતે પછી ગરુડજીને કે આજે તો મારે બતાવી જ દેવું છે કે ભાઈ આ બધું શું ચાલ્યું છે, એમ કે તમે રોજ આવી રીતે અમારો સંહાર કરો અને તમારો ખોરાક બનાવો અમને, એ તો ન ચાલે. તો કાલિયા નાગે શું કર્યું કે ગરુડ માટે જે ભોગ તૈયાર કરેલો હતો એ કાલિયા નાગે જ એ સ્વાહા કરી ગયા બધો જ. હવે આ ગરુડજી અને કાલિયા નાગ વચ્ચે પછી યુદ્ધ થયું, અને યુદ્ધ થયું ત્યારે કાલિયા નાગ જે છે એ હારવા લાગ્યા. અને એ પછી થયું કે ભાઈ હવે કોઈ ચારો નથી ગરુડજીની શક્તિ સામે. તો એ પછી ક્યાં જાય છે? ભગવાન અનંત શેષ પાસે, નીચે એમના ભાઈ પાસે જાય છે. અને અનંત શીર્ષજીને જઈ અને કહે છે કે ભાઈ મને બચાવી લો. હવે અનંત શેષ કહે છે કે હું તને બચાવી દઉં, તમે એક કામ કરો કે તમે વૃંદાવન વ્રજમાં જતા રહો, કે ત્યાં એક યમુના નદી જ્યારે ત્યાં આવેલી છે અને ત્યાં એક સૌબ્ર મુનિના શ્રાપને લીધે ગરુડ ત્યાં આવી શકશે નહીં. અને એ પછી અનંત શેષજી પાછી એમને સૌબ્ર મુનિની કથા સંભળાવે છે ગરુડજીને, કાલિયા નાગને. અને કાલિયા નાગ પછી એ કથા સાંભળી અને એમને એમ થાય છે કે ભાઈ હું હવે તો અહીંયા સેફ રહીશ. અને ત્યાં પછી કાલિયા નાગ અહીંયા વ્રજમાં આવી જાય છે, વૃંદાવનમાં આવી અને યમુના નદીના કિનારામાં યમુના નદીમાં વસવાટ કરે છે. અને એ પછી ભગવાને ત્યાં પાછી લીલા કરી અને આ કાલિયા નાગ દમન કર્યું. હવે અનંત શેષ જે કાલિયા નાગને જે સૌબ્ર મુનિની કથા સંભળાવી, તો એમાં એ કથામાં એવું છે કે ગરુડજી જે છે યમુના નદીમાં પહેલા આવતા હતા અને ત્યાં પણ એમનો ખોરાક લેતા હતા. હવે યમુના નદીમાં જે માછલીઓ રહેતી હોય ત્યાં એ માછલીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હતા. હવે સૌબ્ર મુનિ જે છે એ યમુના નદીમાં તપસ્યા કરતા હતા. ત્યાં ઘણી બધી માછલીઓને જળ પણ યમુનામાં વસતા હોય છે. ગરુડજી રોજ આવીને એમના ખોરાકને માછલીઓને ખાતા. હવે માછલીઓ પ્રત્યે સૌબ્ર મુનિને પણ આસક્તિ થઈ ગઈ હતી. હવે રોજ ગરુડજી આવીને માછલીઓને ખાતા અને માછલીઓના પ્રોટેક્શન માટે મુનિએ ગરુડજીને શ્રાપ આપીને ત્યાં આવવાનું બંધ કરાવી દીધું. હવે ગરુડજીનો ખોરાક જ સાપ અને માછલીઓ આપણને બધાને ખબર છે. તો ગરુડજી ભગવાનના ભક્ત હતા અને સૌબ્ર મુનિએ એક વૈષ્ણવનો અપરાધ કર્યો. હવે સૌબ્ર મુનિ ગયા હતા ભગવાનની ભક્તિ કરવા માટે, તો તપ કરીને ભગવાનને પામવા માટે વૈષ્ણવ અપરાધ થયો, એમનાથી એમનું જે ડાઉનફોલ ચાલુ થયું. હવે પાણીમાં જેને કહેવાય ને કે સૌબ્ર મુનિએ 2 માછલીઓને યૌન સંબંધ કરતા જોયા અને એમને પણ લગ્ન કરવાની ઈચ્છા થઈ. હવે એ લગ્ન કરવાની ઈચ્છા થઈ અને એ પછી રાજા માધાંતા પાસે જઈ અને એમની પુત્રીનો હાથ માંગે છે. અને વૈદિક કાળમાં એવું તો હતું ને કે ભાઈ બ્રાહ્મણ ક્ષત્રિય પાસે કંઈ માંગે તો એમને આપવું જ પડે. તો હવે પાણીમાં તપસ્યા કરવાના લીધે સૌબ્ર મુનિ એટલા બધા કૃશ થઈ ગયા હતા કે રાજાને જોઈને થયું કે ભાઈ હવે તો રાજા પાસે ગયા એટલે ક્ષત્રિય રાજા બ્રાહ્મણ આવેલા હતા એટલે આપવું તો પડે જ. અને બ્રાહ્મણે માંગ્યું હતું, એટલા માટે રાજા વિચાર કરે છે કે આ પાણીમાં તપસ્યા કરવાને લીધે મુનિનું જે શરીર હતું એટલું બધું કૃશ થઈ ગયું હતું કે રાજાને થયું કે ભાઈ આ મારી પુત્રીને હું કેવી રીતે પરણાવીશ મુનિ સાથે. ત્યારે રાજા જે છે એ યુક્તિ કરે છે અને કહે છે મુનિને કે અમારા કુળમાં રિવાજ છે કે પુત્રીનો સ્વયંવર કરવાનો. પુત્રી વરની પસંદગી જે છે એ પુત્રી કરતા હોય છે. તો જો મારી પુત્રી તમને પસંદ કરશે તો જરૂર એનો હાથ તમારા હાથમાં સોંપી દઈશ. તો આ બાજુ સૌબ્ર મુનિ પણ તપસ્વી હતા, સમજી ગયા કે રાજાને હું આ દશામાં પસંદ આવ્યો નથી, એટલે એમને તપસ્યાના બળથી એમને પોતાને એક યંગ હેન્ડસમ પુરુષમાં કન્વર્ટ કરી લીધા અને
રાજાની એ પછી જ્યારે સૌબ્ર મુનિ આ કન્વર્ટ થઈ ગયા યંગ પુરુષ અને હેન્ડસમ પુરુષમાં, અને એ પછી જે પુત્રીઓ એમના ખંડમાં હતી એ ખંડમાં જ્યારે પુત્રીની પસંદગી માટે જાય છે ત્યારે હવે આવા હેન્ડસમ અને યંગ પુરુષને જોઈ અને બધી પુત્રીઓ પણ મોહિત થઈ જાય છે. ત્યારે પુત્રીઓમાં રકઝક થાય છે કે ભાઈ આમને તો હું પરણીશ, આમને તો હું પરણીશ. તો આ રાજા આ જોઈ અને પછી એમની 50 પુત્રીઓને સૌબ્ર મુનિને પરણાવી દે છે. તો આખી આ જે કથા છે એ કહેવાની પાછળનો ઉદ્દેશ્ય શું હતો આપણો, કે આપણો મુખ્ય ઉદ્દેશ્ય છે ભગવાનની ભક્તિ કરવાનો છે. હા, તો ભગવત ધામ પાછા જવું એ આપણો મુખ્ય ઉદ્દેશ્ય છે. અને ભગવાન આપણા સ્વરૂપને ઓળખવું, પરંતુ એ જ્યારે ભૂલી જઈએ છે ત્યારે આપણું પતન થાય છે. તો એટલા માટે આપણે હંમેશા પ્રભુપાદ કહે છે કે ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ, નેવર ફોરગેટ કૃષ્ણ. તો કાલિયા નાગ જે હતા એમના પૂર્વ જન્મમાં વેદશિરા ઋષિ શ્રાપ મળ્યો અને કાલિયા નાગ બન્યા, અને આ ઈર્ષાને કારણે એમનું પતન થઈ અને પછી આ રીતે હતા. ભગવાનના ખૂબ ઉચ્ચ ભક્ત હતા. એ પછી સૌબ્ર મુનિનું પણ આપણે ઉદાહરણ જોઈએ ત્યારે ભગવાનને ભૂલી અને માછલીઓના પ્રોટેક્શનમાં આસક્તિ થઈ ગઈ, પતન થયું. આપણે ભરત મહારાજનું ઉદાહરણ પણ જોઈએ છે કે હરણમાં આસક્તિ થઈ અને પતન થયું. એ પછી તો ભરત મહારાજ પણ ખૂબ ઉચ્ચ કોટીના ભક્ત હતા ભગવાનના. તો આપણે આ લીલાઓ પરથી આપણે સમજવાનું છે કે આપણે જે સોશિયલ એક્ટિવિટીને અત્યારે બહુ બધા પ્રાધાન્ય આપી રહ્યા છે એ તો આપણે કરવાનું જ છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા, પણ ભગવાનને ભૂલીને નથી કરવાનું. સોશિયલ વર્ક પણ ભગવાનને સેન્ટરમાં રાખીને કરીએ તો સામેવાળાનું પણ ભલું થશે અને આધ્યાત્મિક પ્રગતિ થશે. તો આ ભગવાનની લીલાઓ વારંવાર સાંભળીશું તો આપણામાંથી પણ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર જેવા સર્પો બહાર નીકળવા માંડશે અને ભક્તિમાં આપણે દ્રઢ થતા જશું અને ભગવાન સાથે આપણે પ્રીતિ કરતા જશું. તો અને એ પછી કાલિયા દમનની લીલા તો ભગવાને ખૂબ સુંદર રીતે કરી. કાલિયા નાગનો ઉદ્ધાર કર્યો અને એ પછી વ્રજવાસીઓ જ્યારે ત્યાં રોકાઈ ગયા હતા તો ત્યાં આગ લાગી હતી. ત્યાં ભગવાનને, જેને કહેવાય ને કે આંખો મીચી અને ભગવાને એ દાવાનળને પી લીધો, આંખોથી પી ગયા. તો આ બધી અસામાન્ય લીલાઓ જે છે ભગવાન જ કરે, અને એ ભગવાન આવીને આવી લીલાઓ કરે અને આ લીલાઓના આપણે ગુણગાન કરતા રહીએ, આપણે ભગવાનની લીલાઓને સાંભળતા રહીએ જેમ જેમ, એમ આપણામાંથી આ અનર્થો જે છે બહાર નીકળતા જશે. તો આ બધી લીલાઓ જે છે ખૂબ સુંદર રીતે સુખદેવજીએ અધ્યાયમાં વર્ણવી છે. તો આપણે વારે વારે એ બધી લીલાઓને વાંચવી જોઈએ. તો આ સાથે આપણે વાણીને વિરામ આપીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. જય શ્રી શિલા રામ પ્રભુપાદ કી જય. જય. અનંતરાજ ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. જય. સદગુરુ દેવ કી જય. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે હરે. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ સર્વને. આવતીકાલથી 3 ફેબ્રુઆરી આપણા ભગવદ્ ગીતાના લેવલ 1 ના ક્લાસો ચાલુ થાય છે. તો બધાને વિનંતી છે, તમારા સગાવાલા મિત્રો બધાને આહવાન આપો આ ક્લાસમાં જોડાવા માટેનું, અને આપણે પુણ્યનું ભાથું ભેગું કરીએ. એક આંગળી ચીંધેલું પણ એક પુણ્ય છે, આંગળી ચીંધવાનું પણ. તો બધાને આ જ્ઞાન યજ્ઞમાં લઈને આવો. આપણે એક જણ, ખાલી 2 જણને પણ લઈને આવીશું ને તો પણ આપણો આ યજ્ઞ છે એ ખૂબ સુંદર રીતે ચાલતો રહેશે. તો બધાએ જરૂરથી તમારા સગાવાલા મિત્રો બધાને કહેવું જોઈએ અને આ જ્ઞાન યજ્ઞમાં બધાને લઈને આવવા જોઈએ. તો જરૂર પ્રયત્ન કરજો. હરે કૃષ્ણ પ્રભુ.
કોઈ છે સુદામા સેવામાં? શરદ વ્યાસ પ્રભુજી સુદામા સેવા કરે. જી. તો શરદ વ્યાસ પ્રભુજીને ભગવાન એમના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ કરે એના માટે આપણે બધા હરે કૃષ્ણ મહામંત્રને બોલશું. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. સર્વેને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા પ્રભુ, શું કહો છો પ્રભુ? જી. ચેટ બોક્સમાં તેમજ ગ્રુપમાં ડાયરેક્ટ ગ્રુપમાં જોડાવાની લિંક આપેલી છે. ટચ કરશે એટલે ગ્રુપમાં જોડાઈ જશે. કોઈ ના જોડાય હોય લેવલ 1 માં તો જોડાવવું હોય તો. હા, તો અહીંયા ચેટ બોક્સમાં પણ અમરીશ પ્રભુજીએ લિંક મૂકેલી છે, તો જરૂરથી જોડાવાનો, બધા જ જોડાજો અને બધા તમારા મિત્રો સગાવાલો બધાને જરૂરથી કહેજો કે આ જ્ઞાન યજ્ઞમાં જોડાય અને એમની પોતાની આધ્યાત્મિક પ્રગતિ કરે. ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો જોડાવા બદલ. હરે કૃષ્ણ બધાને. હરે હરે